नमस्कार न्यूज 18 गुजराती में आपनु स्वागत छे, हूँ छु रिंकल। समाचार की शुरुआत में बात करिए उत्तरायणना पर्वनी। मकर संक्रांति ना पर्व पर सीएम करशे मंदिर ना दर्शन। अमदावाद ना जगन्नाथ मंदिरे तेओ दर्शन करवाना छे। त्यारे आज मकर संक्रांति नो पर्व छे। सीएम भूपेन्द्र पटेल आज अमदावाद ना जगन्नाथ मंदिरे आवशे अने अमदावाद ना जगन्नाथ मंदिरे तेओ दर्शनार्थे पधारशे। आज राज्य में उत्तरायण पर्व की उजवणी थई रही छे। पतंग रसियाओं माटे सारा समाचार ए छे के दिवस दरमियान पवन पण सारू रहेवानी आगाही छे। लोको उत्तरायणनी आखू वर्ष आतुरताथी राह जोता होय छे। जो के आ वखते कोरोना विस्फोट वच्चे कड़क गाइडलाइन्सनुं पालन करीने उत्तरायण उजवी पड़शे। ढाबा पर लोको भेगा नहीं थई शके, ढाबा पर डीजे नहीं वगाड़ी शकाय। अमदावादमां पोलीस गम्मे त्यारे ढाबा पर त्राटकी शके छे। आज कारण छे के उत्तरायणनी सावचेतीपूर्वक उजवणी करवी पड़शे। तो आज उत्तरायणनो पर्व छे, परंतु सावचेतीपूर्वक लोकोने उजवणी करवी पड़शे। राज्यभरमां सौ कोई आज उत्तरायणना पर्वने लईने खुशखुशाल जोवा मळी रह्यु छे, परंतु जे रीते कोरोनानो केस हालमां कोरोनाना जे रीते वधी रह्या छे एने ध्यानमां राखीने जे एसओपी बहार पाडवामां आवी छे ते तमाम गाइडलाइननुं पालन करवामां आवे तेवी न्यूज 18 गुजराती पण अपील करी रह्युं छे। त्यारे देशभरमां अलग अलग रीते उजवणी करवामां आवशे, परंतु नियमोना पालन साथे। तो आ माटे थईने उत्तरायणना पर्व माटे लोको माटे पण एक सारा समाचार हवामान विभागे बहार पाड्या छे। हवामान विभागे पण जाहेरात करी छे के आजे पवननी गति पण 15 किलोमीटर प्रति कलाकनी रहेशे। त्यारे हवामान विभागे जे रीते जाहेरात करी छे ए प्रमाणे राज्यभरमां आजे ज्यारे उत्તરાયણનો पर्व उजवाई रह्यो छे त्यारे सारा समाचार पतंग रसियाओ माटे ए छे के आजे पवन फूंकाशे 15 किलोमीटर प्रति कलाकनी झड़पे। आजे पवन फूंकाशे, पवन टूंकमां आजे पवन सारो रहेशे एटले पतंग रसियाओ माटे आ खूब ज सारा समाचार कही शकाय। पतंग जगावा माटे आजे खूब ज सारो एवो पवन रहेशे तेवी हवामान विभागे आगाही करी छे। ઉત્તરાયણની जे रीते सावचेतीपूर्वक उजवणी करवानुं ज्यारे जाहेरनामुं बहार पाडवामां आव्युं छे ત્યારે ઉત્તરાયણ ફીકી રહેશે તેવું લોકોને લાગતું હતું, પરંતુ બીજી બાજુ એ પણ સારા સમાચાર મળી રહ્યા છે કે આજના દિવસે પવન સારો રહેશે, એટલે કે 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સારો રહેશે। આજે જ્યારે મકર સંક્રાંતિનું પર્વ છે, ધામધૂમથી દેશભરમાં આજે મકર સંક્રાંતિનો પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે। છેલ્લા બે વર્ષથી જે રીતે આપણે કોરોનાનો સામનો કરી રહ્યા છીએ, ત્યારે છેલ્લા બે વર્ષથી ઉત્તરાયણનો પર્વ જાણે ફીકો પડી રહ્યો છે। ત્યારે આ વર્ષે લાગતું હતું કે આ વખતે ઉત્તરાયણ ખૂબ સારી રીતે ઉજવી શકાશે, પરંતુ જે રીતે કોરોનાના કેસ અચાનક જ વધી રહ્યા છે ત્યારે તેને ધ્યાનમાં રાખીને જે રીતે એસઓપી બહાર પાડવામાં આવી છે તે તમામ ગાઈડલાઈનનું પણ લોકોએ પાલન કરવું જોઈએ। જે રીતે પોતાના ધાબા પર જ ઉત્તરાયણ ઉજવવાનું જે રીતે જાહેરાત કરવામાં આવી છે તે પણ પાલન કરવું જોઈએ લોકોને, પરંતુ તે સાથે સાથે પરિવારની સાથે સમય વિતાવવાનો પણ આજના દિવસે ખૂબ જ સારો અવસર છે। એટલે પરિવારની સાથે જ આજે દરેક લોકો ઉત્તરાયણની મજા માણશે, ઉત્તરાયણની સાવચેતીપૂર્વક દરેક લોકોએ ઉજવણી કરવી પડશે, પરંતુ પરિવારની સાથે ને એ પણ નિયમોની સાથે। चौदह तारीख के लिए विंड का फोरकास्ट मोस्टली 10 से 15 किलोमीटर पर आवर रहेगा और विंड का डिरेक्शन रहेगा मोस्टली नॉर्थ ईस्टर्ली रहेगा, लेकिन कुछ कुछ जगह में ईस्टर्ली कंपोनेंट भी हो सकती है। तो विभू पटेल संवाददाता हमारी साथ जोड़ाया छे। जी विभू, आज उत्तरायणनो पर्व छे, देशभर में अने समग्र राज्य में आज लोग खुशखुशाल जोवा मळी रह्या छे, परंतु नियमोनी साथे आज उत्तरायण उजवानी जे जाहेरात करवामां आवी छे, जे गाइडलाइन बहार पाडवामां आवी छे, साथे साथे हवामान विभागे पवन सारो फूंकाशे एनी पण माहिती आपी छे। तो हालमां केवो पवन छे अने उत्तरायणने लईने केवो माहोल जोवा मळी रह्यो छे? રિંકલ, પહેલાં તો ન્યૂઝ 18 અને આપને હેપી ઉત્તરાયણ। આજે ઉત્તરાયણનો દિવસ છે અને સૌ લોકો જે ઉત્તરાયણની રાહ જોઈ રહ્યા છે, કારણ કે અમદાવાદમાં ઉત્તરાયણનું વિશેષ મહત્વ હોય છે। ખાસ કરીને અત્યારે હું કહીશ કે મોસમ ખૂબ જ ઠંડી છે, સાથે ઉત્તરાયણનો માહોલ પણ ઠંડો જોવા મળી રહ્યો છે।
कारण के खूब ठंडी है त्या जे जोवा मळी रही है। अमदावाद शहर में लोग एहसास कर रहा है ठंडी नो, अने खास कर हवामान विभाग द्वारा पण आगाही करवामां आवी छे कि आज दिवस दरमियान 10-15 किलोमीटर की झड़पे पवन फूंकाशे, एटले के पवन खूब सारो छे अने आखो दिवस पण सारो पवन फूंकाशे, जेना कारणे पतंग रसियाओ छे ते पतंग चगावानी मजा छे ते लई शकशे। परंतु अत्यारे अमदावाद शहेरनो के ज्यारे 2 वर्ष पहेला एटले के कोरोना पहेलानी ज्यारे उत्तरायण हती त्यारे 8-8:30 थाय त्यां तो तमाम जे लोको छे ते पोताना धाबा पर आवी गया होय छे अने आकाश छे ते रंगबेरंगी पतंगो थी जोवा मळतुं होय छे। परंतु छेल्ला 2 वर्ष गई उत्तरायण अने आजे पण उत्तरायण छे त्यारे अत्यारे सवारमां छे ठंडो माहोल जोवा मळी रह्यो छे, एक पण पतंग छे अत्यारे अमदावाद शहेरना आकाशमां जोवा नथी मळती कारण के ठंडी पण खूब जे छे एटले लोको राह जोई रह्या छे के थोड़ा समय पछी एटले के 9 वागा आसपास लोको हवे धाबे चढ़से तेवो मानी शकाय। लोको अत्यारे खास करीने रिवरफ्रंट छे एटले के रिवरफ्रंट मां अत्यारे हेल्थ माटे पण लोको आवी रह्या छे के पोते एक्सरसाइज करे छे, साइकलिंग करी रह्या छे अने आजना दिवसने पण एन्जॉय करी रह्या छे। खास करीने ઉત્તરાયણનો જે તહેવાર છે તે ગાઈડલાઇન્સ સાથે મનાવવાનો છે, એટલે કે હવે જે ઉત્તરાયણના પતંગ ચગાવવા જશે તો ધાબા પર મોટી સંખ્યામાં લોકોએ એકઠું થવાનું નથી, સાથે જ પરિવાર સાથે જ પતંગ ચગાવી અને મજા લેવાની છે। મિત્ર સર્કલ કે સગા સંબંધીઓને પણ બોલાવી નહીં શકાય, એટલે કે આ ગાઈડલાઇન્સ સાથે જો ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવે તો કોરોનાના સંક્રમણથી બચી શકાય। પરંતુ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે પવનની ગતિ સારી રહેશે, સાથે જ સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતમાં કોલ્ડવેવની સ્થિતિ રહેશે। જે બિલકુલ કોલ્ડવેવની વાત પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે। હાલમાં અમદાવાદની આકાશમાં કોઈ પતંગ નથી દેખાઈ રહ્યું, તો શું એવું કહી શકાય કે હાલમાં જે રીતે ઠંડીનો માહોલ છે, ખૂબ ઠંડી પડી રહી છે અત્યારે અમદાવાદમાં, તો શું એ કારણથી પણ હાલમાં પતંગ રસિયાઓ બહાર નથી નીકળી રહ્યા? બિલકુલ રિંકલ, જે રીતે અમદાવાદ શહેરમાં પતંગ ચગાવવી એ સૌનો એક મોત્સવનો વિષય છે અને ઉત્તરાયણના દિવસે તો રંગબેરંગી પતંગોથી આખું આકાશ છે તે ભરાઈ ગયું હોય છે। પરંતુ જે રીતે અત્યારે પવનની ગતિ છે, ખૂબ જ અમદાવાદ શહેરમાં ઠંડીનો માહોલ છે તેને લઈ અને લોકો છે તે હવે બાળકોને લઈને ધાબા ઉપર ચડવાનું હોય છે, એટલે કે ઠંડી ખૂબ છે, પવનની ગતિ પણ વધારે છે, ત્યારે લોકો પોતાના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખી રહ્યા છે કારણ કે કોરોનાની સ્થિતિ પણ છે અને કેસ પણ વધી રહ્યા છે, ત્યારે ઠંડીના કારણે પણ શરદી ઉધરસ જેવા જે વાયરલ ઇન્ફેક્શન છે તે થઈ જતું હોય છે, ત્યારે લોકો હવે જે ઠંડીથી બચવા માટે પણ ધાબા ઉપર અત્યારે જોવા નથી મળ્યા અને તેનું મુખ્ય કારણ છે કે ઉત્તરાયણનો માહોલ છે અત્યારે ઠંડો લાગી રહ્યો છે, ઠંડી જ પણ છે, એટલે હવે ધીમે ધીમે સમય પસાર થશે અને લોકો છે તે ધાબા ઉપર જોવા મળશે અને ઉત્તરાયણની મજા છે તે લેશે। જી વિભુ, આભાર અમારી સાથે જોડાવા બદલ અને આ તમામ માહિતી બદલ। તો દિવસભર આજે પવન સારું રહેશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, પરંતુ હાલની જો વાત કરીએ ત્યારે અમદાવાદમાં જે રીતે દર વર્ષે પતંગોત્સવની ઉજવણી કરવામાં આવે છે ને આખું આકાશ રંગબેરંગી પતંગોથી ઘેરાઈ જાય છે, પરંતુ આ વખતે ક્યાંક ને ક્યાંક ઠંડીને કારણે અને કોરોનાના કારણે પણ કહી શકાય હાલમાં કોઈ પતંગ નથી દેખાઈ રહ્યું અમદાવાદની આકાશમાં। અમદાવાદમાં પક્ષીઓ માટે સુરક્ષિત ઉત્તરાયણનો સંકલ્પ એક પિતા અને પુત્રએ સાર્થક કર્યો છે। આ જોડીએ 1.5 લાખના ખર્ચે ડ્રોન બનાવ્યું છે જે પતંગના દોરામાં ફસાયેલા અબોલ જીવ પક્ષીઓને બચાવે। આ ડ્રોન 500 ફૂટ ઉપર ફસાયેલા પક્ષીને સલામત રીતે નીચે લાવી શકે છે। જીપીઆરએસના માધ્યમથી પક્ષીઓનું રેસ્ક્યુ ઓપરેશન થાય છે। ઊંચાઈ પર ફસાયેલા પક્ષીને ડ્રોન માત્ર 5 મિનિટમાં સલામત રીતે નીચે ઉતારી લાવે છે। આ ડ્રોનનું નામ હેક્ઝાકોપ્ટર રાખવામાં આવ્યું છે। અમદાવાદમાં પિતા પુત્રની જોડીએ બનાવ્યું છે હેક્ઝાકોપ્ટર ડ્રોન। આ એક ડ્રોન છે કે જે ખાસ કરીને કોઈ પણ પક્ષીને બચાવે છે, જ્યારે દોરી પર લટકતું હોય પક્ષી ત્યારે તેને આઈડેન્ટિફાય કરીને જ્યાં ફાયર બ્રિગેડ નથી પહોંચી શકતું ત્યાં ડ્રોન પહોંચી જાય છે અને ખાસ કરીને 1.5 લાખના ખર્ચે આ ડ્રોન છે તેને બનાવવામાં આવ્યું છે। મારી સાથે ડ્રોન બનાવનાર મનોજ ભાવસાર છે, તેમની સાથે વાત કરીશું। મનોજભાઈ, અત્યાર સુધી કેટલા પક્ષીઓનો જીવ આ ડ્રોન દ્વારા બચી શક્યો છે? અત્યાર સુધી આ ડ્રોન દ્વારા લગભગ 35-40 એવા પક્ષી છે જેનો અમે જીવ બચાવી શક્યા છીએ અને આ બનાવવાનો હેતુ એક જ હતો અમારો કે કેટલીક એવી જગ્યા હોય છે કે જ્યાં આગળ પક્ષીને ઉતારવું બહુ જ મુશ્કેલ થાય છે અને પરિણામે પક્ષી લટકેલી હાલતમાં જ મૃત્યુ થઈ જાય છે।
માટે આવા મૃત્યુ ના થાય અને પક્ષી બચી શકે અને પ્રકૃતિ પણ બચી શકે એ ધ્યેય રાખીને અમે આ ડ્રોન બનાવ્યું હતું અને જેના થકી અમે અત્યાર સુધી તમે કીધું કે 40 થી વધારે પક્ષીઓ બચાવી ચૂક્યા છીએ. ડ્રોન છે તેની સ્પેસિફિકેશન પણ બતાવશો, કેવી રીતે આ ડ્રોન છે કામ કરે છે અને ખાસ તેમાં શું નવીનતા છે કે જેને કારણે આ ડ્રોન છે અને ડ્રોનથી વિશેષ બને? આ ડ્રોન વિશેષ એટલા માટે છે કે આને હેક્ઝાકોપ્ટર તરીકે અમે નામ આપેલું છે. આની અંદર એક આખી સિસ્ટમ બનાવવામાં આવી છે કે હીટર સિસ્ટમ મૂકેલી છે કે જે માત્ર 3 સેકન્ડની અંદર પક્ષીને દોરાથી છૂટું કરી શકે એટલી કેપેસિટી છે અને આ 500 ફૂટ સુધી હાઇટ ઉપર જઈ શકે એટલી પણ આની કેપેસિટી છે. તાર જોઈ રહ્યા છો, આ તાર છે, આ તાર ખાસ કરીને ગરમ થાય છે અને ત્યારબાદ આ ગરમ થયેલો જે તાર છે તે દોરીને તોડી નાખે છે અને પક્ષી છે તેને લઈ લેવામાં આવે છે. કેટલું ચેલેન્જિંગ રહ્યું તમારી માટે અત્યાર સુધી તમે કામ કર્યું હશે તો કઈ કઈ જગ્યા અમદાવાદની એવી વિસ્તારની જગ્યા છે કે ત્યાં સૌથી વધારે આવી પરિસ્થિતિ ઊભી થઈ હોય અને તમારા ધ્યાનમાં કઈ વિસ્તાર છે કે જ્યાં સૌથી વધારે આવી ઘટનાઓ બનતી હોય? જ્યાં મેક્સિમમ હાઈ ટેન્શનની લાઇન્સ હોય છે એના પર જે ચેનલ્સના કેબલ હોય છે, હાઈ ટેન્શન લાઇનમાં તો ડ્રોન પોસિબલ નથી પણ જ્યાં ચેનલ્સના કેબલ હોય છે ત્યાં ડ્રોન પોસિબલ હોય છે અને ચેનલના કેબલ એટલી હાઇટ ઉપર હોય છે કે જ્યાં લેડર વેન પોસિબલ હોતી નથી ને રેસ્ક્યુમાં બહુ તકલીફ પડે છે ત્યારે એના હિસાબે આ ડ્રોન રેસ્ક્યુ માટે બનાવ્યું છે. તમને કોઈ ઘટના યાદગાર બની રહી છે કે જે બહુ ચેલેન્જિંગ રહી હોય? સેટેલાઇટ વિસ્તારમાં એક બિલ્ડિંગ હતું જે 14th ફ્લોરનું હતું, ત્યાં એકદમ સેન્ટરમાં કબૂતર ભરાયેલું હતું, એના માટે અમારે ચેલેન્જિંગ બહુ પોસિબલ કરવું પડ્યું હતું. આ પ્રકારે ખાસ જે ડ્રોન બનાવવામાં આવ્યું છે તેને કારણે પક્ષીઓનો જીવ તો બચી શકે છે, તેની સાથે જે જગ્યા પર ફાયર બ્રિગેડ નથી પહોંચી શકતું ત્યાં મનોજભાઈને કોલ આવે છે ફાયર બ્રિગેડ તરફથી અને 108 તરફથી અને ત્યાં મનોજભાઈ અને તેમની ટીમ જે મિશન સેફ ઉત્તરાયણ અંતર્ગત કામ કરી રહી છે તે પહોંચી જાય છે અને ડ્રોન મારફતે પક્ષીઓને તાત્કાલિક બચાવી લે છે જે જીવદયાનું કામ કરી રહ્યા છે. કેમેરા પર્સન હરીશ શર્મા સાથે દીપિકા ખુમાર, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ.